हेलो फ्रेंड्स, मारी यूट्यूब चेनल रीटा स्टिच एंड क्राफ्ट में तमारू स्वागत है। आज हूँ घनश्याम महाराज की पाघड़ी बनावानी छूं, जे एकदम सरल रीत है, तमे घरे आसानी थी बनावी शकशो। तेना माटे मैं ब्रोकेट कपड़ू यूज कर्युं छे, फूंकावाड़ी लेस लीधी छे, एक ब्रोच लीधुं छे, लटकन। तो मैं कड़क प्लास्टिक नी पट्टी लीधी छे, जे कड़क रहे एवी आपणे लेवानी छे। तो तेनी पहोळाई 11 इंच छे अने लंबाई 2.5 इंच छे। अने ब्रोकेटनुं कपड़ું મેં લીધું છે, તેને મેં પેપર કેનવાસ જોઈન્ટ કરી દીધું છે। पहोळाई 10.25 इंच है अने लंबाई 4.5 इंच लीधी छे। तो आपणे आमां पेपर केनवास जोइंट करवानुं छे अने एक पीस में लीधुं छे। तो तेनी लंबाई अने पहोळाई 12 इंच है अने लंबाई 6.5 इंच है। तो हवे जे आ प्लास्टिक नो भाग छे तेने आपणे फोल्ड करी वच्चे कटनुं निशान लगाववानुं छे। આપણે શેપ આપી દેવાનું છે। આ રીતે બે સાઈડ થી આપણે થોડો થોડો શેપ આપી દેવાનો છે। જોઈ શકો છો મેં આવી રીતે કટિંગ કરી લીધું છે। હવે જે આ કેનવાસ વગરનો ભાગ છે તેને આપણે ઊંધો રાખવાનો છે અને આ પટ્ટી આવી રીતે ઉપર રાખવાની છે અને આટલો ભાગ આપણે ફોલ્ડ કરી દેવાનો છે। તો તેના માટે મેં બ્લુ ગન લીધી છે। હવે આપણે જે નીચેનો ભાગ છે તે આપણે વચ્ચેથી કટ લગાવશું આ રીતે। આ રીતે કટ લગાવી અને આ પણ ભાગ આપણે આવી રીતે જોઈન્ટ કરી દેવાનો છે। તો આ ભાગ જોઈન્ટ થઈ ગયો છે અને જે ઉપર ભાગ છે એ ઉઠલાવીને આપણે આ નીચેનો ભાગ છે તે અંદર જવા દેશું આ રીતે। અને અહીંયા પણ આપણે ગ્લુ ગનથી ચોંટાડી દેવાનું છે। તો આ ભાગ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે। હવે જે બે સાઈડના ભાગ છે તેને પણ આપણે એ જ રીતે ગ્લુ ગનથી ચોંટાડી દેવાનું છે આ રીતે। જોઈ શકો છો આ રીતે
આખી પટ્ટી તૈયાર થઈ છે। હવે તેને ફોલ્ડ કરીને આપણે સ્ટેપલર વડે આપણે જોઈન્ટ કરી દઈશું। તો જોઈ શકો છો આપણે આ ભાગ જોઈન્ટ કરી લીધો છે અને બીજું મેં પ્લાસ્ટિક લીધું છે પાછું, તે આપણે રાઉન્ડ શેપ કટિંગ કરવાનું છે। આ રીતે આપણે માપ કરીને ફરતો રાઉન્ડ કટિંગ કરવાનો છે। તો આ રીતે મેં નિશાન કરી લીધું છે અને એ ભાગ કટિંગ કરી લેશું। જોઈ શકો છો આપણે આવી રીતે રાઉન્ડ શેપ કટ કરવાનો છે અને તેને પણ આપણે બ્રોકેડના કપડા વડે આવી રીતે ફોલ્ડ કરી દેવાનું છે। જોઈ શકો છો આ રીતે ગ્લુ ગનથી ભાગ આપણે જોઈન્ટ કરી દેવાનો છે। હવે જે પેપર કેનવાસ વાળો ભાગ છે તેને આપણે આ ફૂંકાવાળી પટ્ટી આ રીતે જોઈન્ટ કરી દેવાની છે। આ રીતે 3 બાજુ આપણે જોઈન્ટ કરવાની છે। તો જોઈ શકો છો મેં જોઈન્ટ કરી લીધી છે અને હવે આપણે એક આંગળ જેટલી આવી રીતે ચપટી લેતું જવાનું છે। આવી રીતે વળ પાડી દેશું આપણે। તો જોઈ શકો છો મેં આવી રીતે ઘડ પાડી દીધી છે અને આપણે અહીંયા સોય દોરા વડે સિલાઈ કરી લેવાની છે। તો સિલાઈ મેં કરી લીધી છે। હવે જે આપણે આ ઓલો ભાગ છે જે ઉપરનો આપણે ત્યાં આવી રીતે પટ્ટી લગાવવાની છે। આ રીતે ઉપરના ભાગમાં પણ લગાવવાની છે અને નીચેના ભાગમાં પણ આ રીતે ફરતી પટ્ટી લગાવવાની છે। તો જોઈ શકો છો મેં પટ્ટી લગાવી દીધી છે। હવે જે ફૂંકાવાળી લેસ છે એ આપણે એક સાઈડથી લગાવવાની છે આ રીતે। તો જોઈ શકો છો મેં પટ્ટી લગાવી દીધી છે। હવે જે આ રાઉન્ડ ભાગ છે તેને આપણે ઉપર ગ્લુ ગનથી જોઈન્ટ કરી દઈશું આ રીતે। હવે આપણે આ નીચેનો ભાગ છે ત્યાં પેચ લગાવવાનો છે આ રીતે અને નીચેની સાઈડ લટકણ લગાવવાનું છે। તો જોઈ શકો છો મેં લટકણને પેચ લગાવી દીધું છે। હવે પાઘડીની આ એક સાઈડ છે ને ત્યાં આપણે આવી રીતે જોઈન્ટ કરવાનું છે આ રીતે। જોઈ શકો છો આપણે જોઈન્ટ કરી લીધું છે। હવે જે બોલ ચેન આવે છે તે આપણે સાઈડમાં લટકણ રીતે લગાવવાની છે આ રીતે। અને એક આ સાઈડ લગાવવાની છે આ રીતે। તો જોઈ શકો છો મેં બોલ ચેન લગાવી દીધી છે। જોઈ શકો છો આપણી પાઘડી બનીને તૈયાર છે। જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય
તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નેક્સ્ટ વિડીયો તમે મારો જોઈ શકશો. નેક્સ્ટ વિડીયો હું ઘનશ્યામ મહારાજના જપો બનાવવાની છું. તે એકદમ સરળ રીતથી બનાવવાની છું, જેના માટે તમે સબસ્ક્રાઈબ કરવાનું ના